नमस्कार मैं मित्र हूं छु वाहि मसद्यन आप निहारी रहा छु हम टीवी भरूच न्यूज हम निहारी सु आज ना मुख्य समाचार अंकलेश्वर नेशनल हाईवे ऊपर बाकरोल बीच पास है एक साथ 6 जेटली कार वच्चे अकस्मात सर्जायो हतो सदनसीबे कोई पण वाहन चालक ने इजा पहुंची ना अंकलेश्वर नेशनल हाईवे पर अकस्मात ना छासवारे बनाव सामे आवता होय छे तेवामां अंकलेश्वर थी सूरत वच्चे बाकरोल ब्रिज पर 6 कार वच्चे अकस्मात नी घटना सामे आवी छे जो के सदनसीबे अकस्मात ना बनाव मां कोई जानहानी ना अहेवाल सामे आव्या नथी। घटना नी प्राप्त मळती विगतो मुजब आज रोज अंकलेश्वर नेशनल हाईवे पर बाकरोल ब्रिज पर 6 जेटला वाहनों वच्चे अकस्मात सर्जायो हतो जेमां डिवाइडर पर उगी निकळेल झाडना साफ सफाई माटेनी कामगीरी करवामां आवी रही थी जेमां साफ सफाई दरमियान निकळतो कचरो ट्रेक्टर मां भरवामां आवी रह्यो हतो जो के हाईवे उपर पहली ट्रेक मां ज ट्रेक्टर पार्क करीने कचरो भरवामां आवी रह्यो हतो। ते दरमियान एकाएक एक कार चालके ओचिंती ब्रेक मारता पाछळ धड़ाधड़ 5 जेटला वाहनो घुसी गया हता जो के तमाम वाहनो ए ब्रेक मारवानी कोशिश करी हती परंतु ब्रेक ना वागता अकस्मात सर्जायो हतो जो के वाहनोनी गति घटी जता मोटी होनारत तड़ी हती परंतु अकस्मात मां वाहनो नुकसान थया हता। तो त्योहारो दरमियान अकस्मात ना बनाव ने पगले परिवार ने त्योहारो बगड़िया हता। सदनसीबे समग्र घटना मा कोई पण जातनी जानहानी ना अहेवाल सामे आव्या नथी। अत्र उल्लेख करवो रह्यो के अंकलेश्वर थी सूरत ने जोड़ता तेमज अंकलेश्वर थी भरूच वच्चे छासवारे नेशनल हाईवे उपर ज्यारे पण मेंटेनन्स नी कामगीरी चालती होय छे त्यारे आ प्रकारे वाहनो पार्क करवामां आवता होय छे जो के जे रीते योग्य रीते लोकोने आगळ वाहन उभेल छे ते અંગેના ચિહ્ન દેખાવા જોઈએ તે દેખાતા ન હોવાના કારણે કેટલીક વાર અકસ્માત ના બનાવ બનતા હોય છે ત્યારે આ બાબતે પૂરતી તકેદારી રાખવામાં આવે તે પણ અત્યંત જરૂરી છે। ભરૂચ અંકલેશ્વર સહિતના વિસ્તારોમાં ઉત્તર ભારતીય સમાજના મહાપર્વ એવા છઠ પૂજાને લઈને નદી અને નહેરો ઉપર પૂજા કરવા માટે સાફ સફાઈ સહિત અન્ય તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે। भरूच जिल्लामां छठ पूजाना पर्व ने लईने तड़ामार तैयारीओने आखरीओ पपाई रह्यो छे। अंकलेश्वरना कापोद्रा पाटिया सरस्वती पार्क पासेथी पसार थती नहेर पासे साफ सफाई करी पूजा स्थळनी व्यवस्था करवामां आवी रही छे। तो भरूच अंकलेश्वरमां छठ पूजाना पर्व ने लईने तड़ामार तैयारीओने हवे आखरी ओप अपाई रह्यो छे। अंकलेश्वर सहित भरूच जिल्लाने कर्मभूमि बनावनार उत्तर भारतीय रहीशोना पवित्र पर्व छठ पूजा माटेनी तड़ामार तैयारीओना भागरूपे जळाशयोनी साफ सफाईथी माडी पूजा स्थळો ઊભા કરવામાં આવ્યા હતા। અંકલેશ્વર ઔદ્યોગિક વસાહત હોવાના કારણે વર્ષોથી અહીંયા ગુજરાત સહિત અન્ય પ્રાંતના લોકો પણ વસવાટ કરે છે અને ગુજરાતને પોતાની કર્મભૂમિ બનાવી ચૂક્યા છે જેમાં પણ ખાસ કરીને ભરૂચમાં 5 કરતા વધુ મોટા ઔદ્યોગિક વસાહતો આવેલો અહીંયા હજારો પરપ્રાંતિયો વસવાટ કરે છે। ભરૂચ અંકલેશ્વરમાં વસતા ઉત્તર ભારતીયો દ્વારા દર વર્ષે છઠ પૂજાનું આયોજન કરવામાં આવે છે જેના ભાગ રૂપે કાર્તક સુદ છઠના રોજ ઉગતા સૂર્યની પૂજા કરી ઉત્તર ભારતીય સમાજ દ્વારા છઠ પૂજા કરાશે। જે નિમિત્તે અંકલેશ્વરના કાપોદ્રા પાટિયા સરસ્વતી પાર્ક નજીક નહેર પાસે ઉત્તર ભારતીય સમાજના આગેવાનો દ્વારા સાફ સફાઈ કરી પૂજા સ્થળની વ્યવસ્થા કરવામાં આવી હતી। તો આવી જ રીતે અન્ય જળાશયો અને નહેરના કિનારે વિશેષ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે। પરંપરાગત ઉજવાતા છઠ પૂજાની તૈયારીઓમાં ઉત્તર ભારતીય સમાજ જોતરાયો હતો। ઉત્તર ભારતીયો કા સબસે બડા તહેવાર ઉત્તર પ્રદેશ ઓર બિહાર મિલકે ઇસકો મનાતે હૈ। ये त्योहार पूरे हिंदुस्तान में मनाया जाता है, जहां भी लोग हैं मनाते हैं, बहुत श्रद्धा के साथ मनाते हैं, भक्ति के साथ मनाते हैं। ये छठ मैया का त्योहार एक दिन पहले बिना जल के बिना अन्न जल के लोग व्रत रखते हैं, फिर जो अर्घ देते हैं शाम को, सवेरे फिर अर्घ देते हैं। और इस त्योहार में बहुत आस्था है छठी मैया की कृपा से, जो भी उनसे लोग जो श्रद्धा से जुड़े हैं उनको जो भी फल चाहिए उनको मिलता है। यह त्योहार के लिए लोगों की श्रद्धा के साथ में यहाँ पर हम LB पांडे पूरा सफाई सफाई पूरा खर्चा पानी का खर्चा लोगों की सारी व्यवस्था हम अपने खर्चे से करते हैं। किसी से एक रुपया भी हम चंदा लेते नहीं है क्योंकि ये पुण्य का काम है। श्रद्धा के साथ लोग हजारों की संख्या में यहाँ पे उत्सव मनाते हैं और हमारी यही छठ मैया से प्रार्थना है सभी भक्तों की मनोकामना पूर्ण करें और लोगों के ऊपर दया बनाए रखें। भरूच में आवेला चादर साहिब गुरुद्वारा खाते गुरु नानक जी ना प्रकाश पर्व निमित्ते गुरुवाणी सहित नगर कीर्तन ना धार्मिक कार्यक्रम योजाया हता जमा मोटी संख्या में सिख समाज ना लोग जोड़ाया हता।
भरूच में आवेल चादर साहेब गुरुद्वारा द्वारा गुरु नानक जी 550मा प्रकाश पर्व निमित्ते नगर कीर्तन नु आयोजन करायुं हतुं, जेमां मोटी संख्या में शीख भाईओ बहनोए जोड़ाईने कीर्तन कर्युं हतुं। भरूच ना कशक में श्री चादर साहेब नाम नो ऐतिहासिक गुरुद्वारा आवेल छे। आ महीने गुरु नानक जी 550मो प्रकाश पर्व आवतो होय तेनी तमाम तैयारीओ शुरू थई गई छे, जेना भाग रूपे गत रोज शहर लुवारा खाते आवेल गुरुद्वारा थी एक नगर कीर्तन नु आयोजन चादर साहेब गुरुद्वारा खाते पहुंची थी, जहां लंगर सहित भजन कीर्तन ना धार्मिक कार्यक्रम योजाया था। गुरुद्वारा चादर साहब की तरफ से गुरु धन धन श्री गुरु नानक देव जी के प्रकाश पुरब के संबंध में 556वां गुरु नानक देव जी के प्रकाश पुरब के संबंध में नगर कीर्तन का उपराला किया गया है, जिसमें बाहर हाईवे गुरुद्वारा नबीपुर से चल के पूरी संगत बड़ौदा अहमदाबाद सूरत अंकलेश्वर से सब संगत के साथ मिलके एक नगर कीर्तन के ऊपर गुरु ग्रंथ साहब जी की सवारी के साथ पाँच प्यारों के साथ लेके जड़ेश्वर चौकड़ी से गुरुद्वारा कसक होके गुरुद्वारा सादर चादर साहब पहुंचेंगे और नाम भगवान का नाम सिमरन करते हुए सब संगत रास्ते में चाय पानी जल पानी सबका प्रबंध किया गया है सारी संगत वालों और आसपास के भरूच की संगत भरचूर प्रशासन पुलिस प्रशासन का सबका बहुत धन्यवाद करते हैं जिन लोगों ने हमारी सहायता करके प्रबंध का स्वागत किया है। आप जी का धन्यवाद। वैद्य जी का खालसा। आगामी दिवसे छठ पूजाना पर्व ने लईने उत्तर भारतीय लोकोए वतननी वाट पकड़ता पानोली अंकलेश्वर झगड़िया दहेज सहितनी जीआईडीसीओमां आवेली कंपनीओमां कामदारोनी अछत सर्जाता जेने कारणे उत्पादन पर पण असर पड़शे। आगामी छठ पूजाना पर्वना कारणे अंकलेश्वर पानोली झगड़िया औद्योगिक वसाहतमां कामदारोनी मोटी अछत सर्जाशे। छठ पूजाना कारणे अनेक उत्तर भारतीय कामदारो मादरे वतननी वाट पकड़शे। आगामी छठ पूजाना पर्वना कारणे अंकलेश्वर पानोली झगड़िया पालेज सहितना औद्योगिक वसाहतमां कामदारोनी मोटी घट पड़ता स्थानिक उद्योगने उत्पादन प्रक्रिया मुश्केलीनो सामनो करवो पड़शे। उत्तर भारतमां दिवाळीना पर्वनी जेम ज छठ पूजाना पर्वनो खूब ज महत्वमय જોવા મળે છે। દેશભરમાં ધંધા રોજગાર અર્થે વસતા પરપ્રાંતીય કામદારો છઠ પૂજાના સમયે માદરે વતન ઉત્તર પ્રદેશ કે બિહાર તરફ કૂચ કરતા હોય છે। અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતની વાત કરવામાં આવે તો અંકલેશ્વર પાનોલી ઝઘડિયા દહેજ જેવા અનેક ઔદ્યોગિક વસાહતમાં કેટલાય વર્ષોથી અનેક પ્રાંતના લોકો અહીંયા રોજગારી અર્થે સ્થાયી થયા છે અને ભરૂચ અંકલેશ્વરને પોતાની કર્મભૂમિ બનાવી ચૂક્યા છે। ત્યારે છઠ પૂજાનો તહેવાર આવતો હોય હવે તેઓ પોતાના વતન તરફ જશે, જેની પ્રત્યે
પ્રત્યક્ષ અસર ઉદ્યોગોના ઉત્પાદન ક્ષમતા ઉપર પડતી હોય છે। અંકલેશ્વર પાનોલી અને ઝઘડિયા જેડીસી વસાડની વાત કરીએ તો અહીંની 2000 જેટલી કારખાનાઓમાં ફરજ બજાવતા અંદાજે 3-4 લાખ જેટલા કામદારો પૈકી અડધ કામદારો છઠ પૂજાના પર્વ નિમિત્તે વતન પહોંચી જતા હોય છે। દિવાળી અંતર્ગત વિવિધ પર્વની શરૂઆત થતા જ ઉત્તર ભારતીય કામદારો સહપરિવાર પોતાના વતન જતા હોય છે અને તેના પરિણામે 1-1.5 મહિના બાદ પરત ધંધા રોજગાર અર્થે આવતા હોય। સ્થાનિક ઉદ્યોગ સંચાલકો માટે કામદારોની મોટી અછત સહન કરવાની નોબત સર્જાતી હોય છે। નોંધનીય છે કે અંકલેશ્વર પાનોલી અને ઝઘડિયા ઔદ્યોગિક વસાહતના મોટાભાગના કારખાનામાં પરપ્રાંતીય કામદારો મોટી સંખ્યામાં કામ કરે છે। પરિણામે આગામી 1-1.5 મહિના સુધી તમામ ઉદ્યોગ સંચાલકોએ વૈકલ્પિક કામદારોની હંગામી ભરતી કરવી પડતી હોય છે અને તેની સીધી અસર ઉત્પાદન ક્ષમતા ઉપર પડતી હોય છે। માંડ માંડ થોડા મહિનાઓથી ઉદ્યોગ જગતની ગાડી પાટે ચડી હતી ત્યાં જ છઠ પૂજાને પગલે કામદારોનું મિનિ વેકેશન ઉદ્યોગ જગતની મુશ્કેલીને વધારશે તેમાં કોઈ બેમત નથી। વધુમાં આગામી 1 મહિના બાદ વિદેશોમાં ક્રિસમસના પર્વને લઈને રજાઓ આવશે જેને લઈને ઇમ્પોર્ટ એક્સપોર્ટના ધંધા પર અસર પડતી હોય છે અને ઉદ્યોગો એ 2 મહિના સુધી ઇમ્પોર્ટ એક્સપોર્ટ બંધ હોવાના કારણે તેની અસર વેઠવી પડતી હોય છે। ત્યારે આ લાંબા સમયની અસર ઉદ્યોગોને મોટી અસર કરશે તેવું હાલ લાગી રહ્યું છે। ખાસ કરીને મિત્રો આજે આ છઠ પૂજાને નિમિત્તે ગુજરાતભરની અંદર એમાં ખાસ કરીને અંકલેશ્વર પાનોલી ઝઘડિયા દહેજ આવા કેમિકલ કટર વિસ્તારમાં મેજોરિટી આ કેમિકલ કંપનીઓમાં શ્રમિક બહુ જે આવે છે એ બધો બિહાર અને યુપીના તાપથી આવે છે અને લોકોને છઠ પૂજાનું બહુ વિશેષ મહત્વ હોય છે। એટલે આજથી સમજો ને કે દિવાળીથી હિજરત શરૂ થઈ છે મજૂરોની તો 1-1.5 મહિના સુધી 15-20 એક દિવસ 1 મહિનો સુધી આવી ઘટના લીધે ઉદ્યોગો કામદારોને મોટી અસર સર્જાણી અને એક તો અત્યારે મંદિરનો માહોલ હતો એમાં ધીમે ધીમે ગાડી પાટા ઉપર ચડતી હતી એમાં આ તહેવારને કારણે હવે આ છઠ પૂજા જેવો મહત્વનો તહેવાર હોય એ લોકો જતા રહીએ તો લેબર વિના તો ફેક્ટરી ચાલતી નથી। એટલે આજે તમે જુઓ તો યુનિટો ખાલી વીજ વપરાશની દ્રષ્ટિએ જુઓ તો એમ લાગે યુનિટો બંધ જ છે એની સ્થિતિનો સામનો અમે કરી રહ્યા છીએ। હવે વહેલા વહેલી તકે પછી શરૂ થાય એ અમે ભગવાન પર પ્રાર્થના કરી ઉદ્યોગ રોજગાર ચાલે તો જ આ આર્થિક સકળામાં દૂર થાય અને દેશનો વિકાસ થાય। આભાર। સૌથી પહેલા તો નર્મદા ચેનલના તહેવારનું ભાવી તમામને આવનારું નવું વર્ષ સુખ શાંતિ અને સમૃદ્ધિથી ભરપૂર રહે એવી મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને આપ શ્રીને જય શ્રી કૃષ્ણ। જણાવવાનું કે અત્યારે દિવાળીનો સમય હોવાથી મોટે ભાગની કંપનીઓમાં જે કામદારો હોય છે પરપ્રાંતિય હોવાને કારણે લગભગ અત્યારે વેકેશન જેવો માહોલ છે અને છઠ પૂજાનો પણ ત્યાં ખૂબ મહત્વ હોવાથી કામદારો લગભગ 1-1.5 મહિના સુધી ફેક્ટરી ઉપર આવતા નથી અને એને કારણે ઉદ્યોગોને નાખી અસર પહોંચે છે। એ ઉપરાંત નેક્સ્ટ મંથ સમજ લો કે ડિસેમ્બર તો એ ફોરેનમાં પણ ડિસેમ્બરમાં રજા હોય છે એને કારણે એક્સપોર્ટ પણ ઠપ હોય છે તો આ બધાને ધ્યાનમાં લેતા અત્યારે સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝમાં ખૂબ જ મોટો ફટકો પડે છે। એ ઉપરાંત ફોરેન પોલિસીમાં પણ આપણે થોડા સુધારાની જરૂર હોવાને કારણે અને વર્લ્ડ વાઇડ વોર ચાલે છે એના કારણે પણ ધંધા ઉપર ખૂબ જ માઠી અસર થાય છે। ભરૂચ તાલુકાના શંખવાડ ગામે ગાયની ચોરી અને તેની હત્યાની ઘટનામાં સ્થાનિક લોકોએ રેલી કાઢીને પોલીસને રજૂઆત કરતા પોલીસે પણ ગણતરીના કલાકોમાં જ ગાય ચોરી કરી તેની હત્યા કરનાર લોકોની ધરપકડ કરી હતી। ભરૂચ તાલુકાના શંખવાડ ગામ ખાતે ગૌહત્યાની ઘટના પ્રકાશમાં આવી હતી જેના કારણે સ્થાનિક લોકોમાં ભારે રોષ ભભૂક્યો હતો। જોકે પોલીસે ગણતરીના કલાકમાં જ આરોપીઓની ધરપકડ કરી હતી। ભરૂચ તાલુકાના શંખવાડ ગામના કેટલાક યુવાનો ઇજાગ્રસ્ત ગાયને ચોરી કરીને લઈ ગયા હતા જોકે ત્યારબાદ ગૌહત્યા કરવામાં આવી હોવાની ઘટના પ્રકાશમાં આવી હતી જેના કારણે ગામમાં ભારે તંગદીલીનો માહોલ સર્જાયો હતો। પરંતુ ભરૂચ તાલુકા પોલીસની ટીમ દ્વારા તપાસ કરીને ગણતરીના કલાકમાં જ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે। પોલીસે શંખવાડ ગામમાં રહેતા શરીફ ઉર્ફે સરફરાઝ, ગુલામ મનસુરી, વસીમ ઉસ્માન મનસુરી, મુબારક હૈદર મનસુરી, સોએબ શોકત મનસુરી, રિઝવાન અબ્દુલ મનસુરી તેમજ અજય ઉર્ફે મંકી લક્ષ્મણ રાઠોડ નાઓની ધરપકડ કરી હતી અને પોલીસે આરોપીઓ પાસેથી કતલ કરવાના હથિયારો કબજે કરીને પશુ સુધારા અધિનિયમ અને પશુ ઘાતકીપણાની કલમો હેઠળ ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે। ઉલ્લેખનીય છે કે ગાય ચોરી ગયાના સીસીટીવી ફૂટેજ પણ બહાર આવ્યા હતા જે પોલીસ માટે તપાસ
इतिहास में महत्वनी कड़ी रूप साबित थया हता। आ संखवाड गाम नी अंदर संखवाड गाम ना बे तण विधर्मीओ ए एक साल ना एक भरवड नी गाय गर्भवती जे गाय हती एने छड़े आम खेतर नी अंदर कापी अने एनो गौ मांस आ लोकोए वेची नाखेल छे अने ભૂતકાળમાં પણ આ લોકો વિરુદ્ધ ખૂબ જ આવા ગૌમાંસ અને ગૌ હત્યા કરવાના આરોપો લાગેલા છે એવા આ યુવાનોને અત્યારે આટલા આજુબાજુના ગામોએ આ યુવાનો આવીને અત્યારે એક વોર્નિંગ આપે છે કે હવે ભવિષ્યમાં કોઈ પણ વખત જો કોઈ આ હિંમત કરી છે તો અત્યારે તો આ ગાંધી ચીડિયા માર્ગે લોકો એને વોર્નિંગ અપાવ્યા છે અને પોલીસ કાયદો કાયદાનું કામ કરશે પણ ભવિષ્યમાં આવી ભૂલ કરશે તો ગાયની જે હાલત થઈ છે એવી હાલત કરતા અમે ખચકાઈશું નહીં। ભરૂચમાં પ્રોગ્રેસિવ વહરા ટ્રસ્ટ સંચાલિત રાહત મેડિકેર ફાર્મસી દ્વારા સ્વાસ્થ્ય અંગે જાગૃત કરતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું। આજ રોજ પ્રોગ્રેસિવ વોરા ટ્રસ્ટ સંચાલિત રાહત મેડિકેર ફાર્મસી દ્વારા આયોજિત સ્વસ્થ જાગૃતિ અભિયાનનું આયોજન ભરૂચ પટેલ વેલફેર હોસ્પિટલના ઓડિટોરિયમ હોલમાં કરવામાં આવ્યું હતું। પ્રોગ્રામની શરૂઆત તિલાવતે કુરાનથી કરવામાં આવી હતી। આ કાર્યક્રમનો મુખ્ય વક્તા ડોક્ટર મિનહાઝ હતા અને ડોક્ટર યુસુફ પટેલના અધ્યક્ષે સ્થાને યોજવામાં આવી હતી, જેમાં ભરૂચના નિષ્ણાંત ડોક્ટર મિનહાઝ પટેલે ડાયાબિટીસના નિષ્ણાંત છે। ડોક્ટર મિનહાઝ પટેલે લોકોને ડાયાબિટીસના રોગો બચવા માટે કેવા પગલા ભરવા અને થાય તો શું કરવું જેવા વિષયો પર માહિતીગાર કર્યા હતા અને ડાયાબિટીસના દર્દીઓને કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું અને સમય સમય પર ડાયાબિટીસની તપાસ કરાવી લેવી અને કઈ રીતે ડાયાબિટીસ કંટ્રોલ થાય એવી તમામ માહિતી આપી લોકોને માર્ગદર્શન આપ્યું હતું અને ભરૂચની મિલ્લત નગર સોસાયટીમાં ચાલતી કફન દફન સંસ્થાને એમની ઉત્તમ સેવા બદલ એવોર્ડ આપી બહુમાન કરાયું હતું। આ જાગૃત અભિયાનમાં ભરૂચના અનેક આગેવાનો જોડાયા હતા, જેમાં આદમભાઈ આબાદનગરવાલા, નાશીર પટેલ વડોદરાવાળા, બશીર પટેલ સુરતવાળા, હુસેનભાઈ ફારૂકભાઈ વોરા સમનીવાળા, જ્યારે સાલે આસિફ પટેલ ખોઝબલ, ઇકબાલભાઈ પાદરાવાલા અને અબ્દુલભાઈ કામટી તેમજ વર્લ્ડ ભરૂચી વોરા ફેડરેશનની ટીમ પણ હાજર રહી હતી અને સાથે સાથે પશ્ચિમ વિસ્તારના ઘણા લોકો જોડાયા હતા અને પ્રોગ્રામના અંતે 10 મિનિટ માટે લોકોના પ્રશ્નોનો ખૂબ સરસ રીતે ડોક્ટર મિનહાઝ પટેલે લોકોને ઉત્તરો આપી તેમને માહિતીગાર કર્યા હતા। હું ડૉક્ટર મિનહાઝ પટેલ, ભરૂચમાં ફિઝિશિયન છું, હું ડાયાબિટીસમાં એક્સપર્ટ છું। આજે અહીંયા વેલફેરના હોલમાં રાહત મેડિકલ ટીમ દ્વારા જે કાર્યક્રમનું સ્વાસ્થ્ય જાગૃતિ માટેનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું એમાં બોલવાનો મોકો મળ્યો, એના માટે આઈ એમ વેરી મચ થેન્કફુલ। અને સમાજના સ્વાસ્થ્યની જાગૃતિ માટેના આ પ્રથમ કદમ બદલ હું ટીમને પણ અભિનંદન આપું છું। આ સાથે અમદાવાદ ભરૂચના સમાચાર પૂર્ણ થાય છે। આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો, નમસ્કાર।